myself Pradip Rudakiya, and today my topic is the types of firewall. લાસ્ટ લેક્ચરમાં આપણે 3 ટોપિક કમ્પ્લીટ કર્યા હતા ફાયરવોલના. રિવાઇઝ કરી લઈએ. ફર્સ્ટ, પેકેટ ફિલ્ટરિંગ મીન્સ પેકેટ ફિલ્ટર થાય, સર્કિટ લેવલ ગેટવે એન્ડ application level gateway. And today I discuss in stateful multi-layer inspection means SMLI. Stateful multi-layer inspection firewall include both packet inspection technology and TCP handshake verification, making SMLI firewall surprise to packet filtering firewall or circuit level fire gateway. Additionally, these types of firewall keep track on the status or establish a connection. આ એડિશનલ સિક્યુરિટી પ્રોવાઈડ કરે આ ફાયરવોલ. જસ્ટ એક્ઝામ્પલ જો કે લેન છે મીન્સ સર્વર સાઇડ એન્ડ ક્લાયન્ટ સાઇડ એન્ડ સર્વર સાઇડ વચ્ચે જે ફાયરવોલ છે, તો સ્ટેટફુલ મલ્ટીલેયર ઇન્સ્પેક્શન શું કરે? સિક્યુરિટી પ્રોવાઈડ કરે, કનેક્શન સિક્યુરિટી પ્રોવાઈડ કરે મીન્સ કનેક્શન થયું છે કે નથી થયું એની માટે એ ઇમ્પોર્ટન્ટ છે. In simple wordમાં કહીએ, when a user establish a connection and request data, SMLI firewall create a database state table means connection બંને વચ્ચે રિક્વેસ્ટ ગઈ છે કે નહીં તો એના માટે કનેક્શન ક્રિએટ કરે. કોણ? SMLI means stateful multi-layer inspection. The database is used to store a session information such as a source IP address, port number, destination IP address, destination port number, etc. મીન્સ વચ્ચે જે કનેક્શન ક્રિએટ કર્યું હોય, વચ્ચે જે ફાયરવોલ હોય તો શું કરે? કનેક્શન સ્ટોર કરે. એમાં કઈ કઈ ઇન્ફોર્મેશન સ્ટોર થાય વચ્ચે જે ફાયરવોલમાં? તો કે એમાં આઈપી એડ્રેસ, પોર્ટ નંબર, destination IP address, destination port number. It is connection information is stored such as session in a state table. Means વચ્ચે જે ડેટાબેઝ તરીકે સેવ ઇન્ફોર્મેશન રાખે એને સ્ટેટ ટેબલ કહેવાય. શું કહી શકાય? સ્ટેટ ટેબલ કહી શકાય. જો એક બીજી એક ઇમેજ છે મલ્ટીલેયર ઇન્સ્પેક્શન મોડ સર્વર સાઇડ. મલ્ટીલેયર મીન્સ અહીંયા એક્સ્ટ્રા ફેસિલિટી તે પ્રોવાઈડ કરે. એપ્લિકેશન, પ્રેઝન્ટેશન, સેશન મીન્સ કનેક્શન થયું છે કે ન હોય એ બધાની ઇન્ફોર્મેશન સ્ટોર રાખે. ક્યાં? મલ્ટીલેયર ઇન્સ્પેક્શન ફાયર વોલની અંદર. Using stateful inspection technology, this firewall is create a security rule to allow a anticipated traffic. મીન્સ એક રૂલ ક્રિએટ કરે કે કોઈ પેકેટને અલાઉ કરવું છે કે નથી કરવું, કોઈ પેકેટ આવ્યું છે તો એનું કનેક્શન થયું કે નથી થયું, બધી ફંક્શનાલિટી સ્ટોર મલ્ટીલેયર ઇન્સ્પેક્શન કરે. In most cases, SMLI firewall are implemented in additional security level. એડિશનલ સિક્યુરિટી લેવલ પ્રોવાઈડ કરે. કનેક્શન થયું છે, કનેક્શન સ્ટાર્ટ થયું છે, કનેક્શન થયું છે તો ડિસ્કનેક્ટ કેટલી વાર થયું છે, બધી ઇન્ફોર્મેશન મલ્ટીલેયર ઇન્સ્પેક્શન કરે. તો ઘણા બધા એડવાન્ટેજીસ છે. જો doing so increase the load and puts more pressure on computing resource. This can be give rise a slower transfer rate and data packet in other solution. કાંઈ પણ પ્રોબ્લેમ આવે, કોઈ ક્યાં પેકેટ આવ્યા છે તો હરેક પેકેટ કેટલો ટાઈમની અંદર. નેક્સ્ટ જનરેશન ફાયરવોલ NGFW. હરેક ફાયરવોલની આપણે વાત કરીએ છીએ તો એક પછી એક ચડિયાતા હોય. મીન્સ અને જે આપણે લાસ્ટ જોયો ફાયરવોલ, આપણે ફાયરવોલ્સ કે સ્ટેટફુલ મલ્ટીલેયર ઇન્સ્પેક્શન, તો એની અંદર સિક્યુરિટી પ્રોવાઈડ કરતા કે નહીં કરતા? તો કે પેકેટ ફિલ્ટરિંગ કરતા. તો આ એનું એડવાન્સ વર્ઝન જ કહી શકાય. મીન્સ નેક્સ્ટ જનરેશન ફાયરવોલ. થોડું વાંચીએ અને સમજીએ. Many of the latest release of firewall are usually defined as a next generation firewall. ઘણા રિલીઝ થયા એમાંથી એક નવું ફાયરવોલ જે આવ્યું છે એને નેક્સ્ટ જનરેશન ફાયરવોલ
કહી શકાય. However, there is no specific definition for the next generation firewall. NGFW ની કોઈ specific definition નથી. These types of firewall is usually defined a security device combining the features functionality of the other features. આ ફાયરવોલમાં જે આગલા ફાયરવોલ આપણે જોયા છે એની સાથે કમ્બાઇન્ડ ફેસિલિટી મીન્સ અમુક ફંક્શનાલિટી ઇન્ક્લુડ કરીને આ ફાયરવોલ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો છે. These firewall include deep packet inspection, surface level packet inspection, and TCP head and shake ટેસ્ટિંગ. તો આ પ્રકારની ફંક્શનાલિટી મીન્સ ડીપ પેકેટ ઇન્સ્પેક્શન, એક પેકેટને ડીપમાં એને વેરીફાઈ કરે, સરફેસ લેવલ પેકેટ ઇન્સ્પેક્શન, ટીસીપી હેન્ડશેકિંગ. તો કે આ બધા એડવાન્ટેજીસ આ ફાયરવોલની અંદર ઇન્ક્લુડ કરેલા છે. NGFW include higher level of security than packet filtering and stateful inspection firewall. NGFW હાયર લેવલ સિક્યુરિટી પ્રોવાઈડ કરે, એટલે કે પેકેટ લેવલ કરતા પેકેટ લેવલ ફિલ્ટરિંગ એન્ડ સ્ટેટફુલ ઇન્સ્પેક્શન કરતા હાયર લેવલ સિક્યુરિટી NGFW પ્રોવાઈડ કરે છે. Unlike traditional firewall, NGFW monitor entire transaction of the data, including packet headers, packet content and source. સોર્સમાંથી ડેસ્ટિનેશનમાં કોઈ પેકેટ જાય છે, આ ફાયરવોલ શું કરે, મોનિટર કરે. શોને મોનિટર કરે? તો કે પેકેટના હેડરને, કોઈ ટ્રાન્ઝેક્શન થતા હોય ડેટાને, પેકેટ હોય એનું કન્ટેન્ટ, એનો સોર્સને, આ બધાને વેરીફાઈ કોણ કરે? NGFW. NGFW are designed in such a way that they can be prevent more sophisticated and evolving security threats such as a malware attack, external threat attack, and advanced instruction. જો NGFW શું કરે, કોઈ malware મીન્સ અધર પાર્ટી મીન્સ ABC. જો હું તમને એક એક્ઝામ્પલથી બતાવું, આપણે હવે અહીંયા કોઈ malware છે મીન્સ વાયરસ છે, તો એ જે નેટવર્કની અંદર પાસ થતો હોય તો નેક્સ્ટ જનરેશન ફાયરવોલ શું કરે, તો કે જે માલવેર આવ્યો હોય એને ડિટેક્ટ કરી દે અને આગળ ન જવા દે. તો કે એડવાન્સ ફીચર્સ છે કેનું, ફાયરવોલની અંદર. રેડી? નેક્સ્ટ, નેટવર્ક એડ્રેસ ટ્રાન્સલેશન NAT ફાયરવોલ. આ ફાયરવોલનું શું વર્ક છે એ આપણે ડીપમાં જોઈએ. નેટવર્ક એડ્રેસ translation or NAT means short name NAT. Firewall are a primary designed to access internet traffic and block all unwanted connection. તો આની ડિઝાઇન શા માટે કરવામાં હતું કે ઇન્ટરનેટ ટ્રાફિક હોય મીન્સ ઇન્ટરનેટમાં કોઈ ડેટા પાસ થતો હોય અને અનવેન્ટેડ મીન્સ ઘણા કનેક્શન હોય, તો જે અનયુઝેબલ કનેક્શન હોય એને ક્લોઝ કરવાનું, એને બ્લોક કરવાનું કામ NAT ફાયરવોલ કરે. These types of firewall usually hide the IP address of our devices. આપણા ડિવાઇસ જે કનેક્ટેડ હોય એનું IP એડ્રેસ એ ઓલરેડી હાઇડ કરે, મેકિંગ અ સેફ યોર એટેકર્સ. આપણા ડેટાને, આપણા પેકેટને એ સેફ કરે. When multiple devices are used to connect with internet, મલ્ટિપલ ડિવાઇસ ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ હોય, NAT firewall create a unique IP address. NAT firewall શું કરે, તો કે ક્રિએટ કરે યુનિક IP એડ્રેસ એન્ડ હાઇડ ઇન્ડિવિડ્યુઅલ ડિવાઇસ IP એડ્રેસ. એ કોઈ પણ ડિવાઇસ કનેક્ટેડ હોય બધાના IP એડ્રેસને હાઇડ કરે, ઇન્ડિવિડ્યુઅલ IP એડ્રેસ. એઝ અ રિઝલ્ટ અ સિંગલ IP એડ્રેસ યુઝ બાય ઓલ ડિવાઇસીસ. તે શું કરે, એક સિંગલ IP એડ્રેસ આપે જે બધા ડિવાઇસ સાથે કનેક્ટેડ હોય. મીન્સ જો આપણે એક એક્ઝામ્પલ જોઈએ તો હું તમને આ એક્ઝામ્પલ આપી શકું. તો કે 1 2 3, તો આ ત્રણેય જે કનેક્શન આવતું હોય તો આ ત્રણેયનું એક યુનિક IP એડ્રેસ આપે અને બધાના IP એડ્રેસને હાઇડ કરે. અને થર્ડ પાર્ટી મીન્સ અહીંયાથી કોઈ બીજો એટેકર્સ આવે, અમારું માઉસ પર અહીંયાથી કોઈ એટેકર્સ આવે તો એને પ્રિવેન્ટ કરે અને નેટવર્કને સુરક્ષિત આપે. તો NAT એ સિમ્પલ યુનિક IP એડ્રેસ બધાને આપે અને બધાના IP એડ્રેસને હાઇડ કરી દે.
By doing this, NAT features secure independent network address from the attacker scanning the network for accessing IP address. Means scan કરે હરેક IP address નું. તો થર્ડ પાર્ટી કોઈ વ્યક્તિ એટેકર્સ કરે તો એની સામે પ્રિવેન્ટ મીન્સ આપણા નેટવર્કને સુરક્ષિત રાખે. This result in enhanced protection against your suspicious activity of the attackers. Unlegal activity હોય એનાથી પ્રિવેન્ટ કરે આપણા નેટવર્કને. In general, NAT firewall work as a similar to a proxy server. NAT સર્વરનું મીન્સ NAT firewallનું સિમ્પલ એક્ઝામ્પલ આપું તો proxy firewall. Like proxy firewall, NAT firewall also work with intermediate device between group of computer and external traffic. એટલે કે આ કમ્પ્યુટર છે ગ્રુપ ઓફ કમ્પ્યુટર. તો આ ગ્રુપ ઓફ કમ્પ્યુટર વચ્ચે ઇન્ટરમીડિયેટેડ મીન્સ વચ્ચે ઇન્ટરમીડિયેટેડ મીન્સ પ્રોક્સી સર્વર તરીકે કામ કરે. કોણ? NAT firewall. સોફ્ટવેર લેવલ ફાયરવોલ એન્ડ હાર્ડવેર લેવલ ફાયરવોલ બે એકબીજાને ઇન્ડિપેન્ડન્ટ છે. સોફ્ટવેર લેવલ ફાયરવોલ્સ અને હાર્ડવેર લેવલ ફાયરવોલ્સ થોડું જોઈએ. સોફ્ટવેર firewall include any types of firewall that is installed in local device rather than a specified of the hardware and cloud server. અને હાર્ડવેર લેવલમાં હાર્ડવેર firewall use of physical appearance that act a manner in similar traffic router interpret a data packet and traffic request before they are connected to the network server. હવે બંને એક સાથે સમજાવું છું. એની માટે એક મસ્ત ઇમેજ છે મારી પાસે, તમને સમજાવું એના માટે. તો કે હાર્ડવેર કોને કહેવાય ફાયરવોલ અને સોફ્ટવેર કોને કહેવાય? તો કે પ્રોટેક્ટ એન્ટાયર નેટવર્ક. વચ્ચે જે આપણે કોઈ કનેક્શન થતું છે, કોઈ પણ કનેક્શન છે, આપણે અહીંયા કનેક્શન છે, તો જો તમે હાર્ડવેર લેવલ હોય તો આખા નેટવર્કને પ્રોટેક્ટ કરે. હાર્ડવેર લેવલ ફાયરવોલ હોય તો આખા હાર્ડવેરને પ્રોટેક્ટ કરે. અહીંયા લખ્યું છે પ્રોટેક્ટ એન્ટાયર નેટવર્ક. જો સોફ્ટવેર લેવલ ફાયરવોલ તો પ્રોટેક્ટ ઇન સિંગલ કોમ્પ્યુટર. જો અહીંયા કોઈ સોફ્ટવેર હોય એની વચ્ચે ફાયરવોલ આપણે ઇન્ક્લુડ કર્યો હોય તો એ સોફ્ટવેરને જ પ્રોટેક્ટ કરે. હવે હાર્ડવેરમાં હોય તો ઇમ્પ્લિમેન્ટેડ બાય રાઉટર લેવલ, એને રાઉટર લેવલે મોકલી શકાય આપણે. અને યુઝ્યુઅલી લેસ એક્સપેન્સિવ અને આઈધર વિથ કન્ફિગ્યુરેશન. આપણે સોફ્ટવેરમાં હોય તો એને કન્ફિગર કરવો પડે. યુઝ્યુઅલી મોર એક્સપેન્સિવ ઇન હાર્ડવેર કન્ફિગ્યુરેશન. હાર્ડવેર લેવલ ફાયરવોલ તમે જો યુઝ કરો તો મોર એક્સપેન્સિવ છે. એની કમ્પેરમાં ઓએસ લાઇક વિન્ડોઝ 7 કમ ઇન્ટિગ્રેટ વિથ ફાયરવોલ અને લેસ એક્સપેન્સિવ છે. કેવું? સોફ્ટવેર લેવલ મીન્સ એ સિંગલ કોમ્પ્યુટરમાં જ કરવું છે. અને હાર્ડવેર મીન્સ એક વિશાળ નેટવર્ક, એક મોટા નેટવર્કની અંદર આપણે એને ઇન્ક્લુડ કરવો છે. તો આ એક હાર્ડવેર અને સોફ્ટવેર લેવલ ફાયરવોલ જે આપણે સિમ્પલી ઇમેજથી સમજ્યા. હવે બીજી એક ઇમેજ હોતી છે મારી પાસે, સોફ્ટવેર લેવલ એન્ડ હાર્ડવેર લેવલ પ્રોટેક્ટ ઇન સિંગલ કોમ્પ્યુટર. જો પ્રોટેક્ટ કોને કરે? સિંગલ કોમ્પ્યુટર. અને પ્રોટેક્ટ એન્ટાયર નેટવર્ક મીન્સ આખા નેટવર્કને એ પ્રોટેક્ટ કરે. યુઝ્યુઅલી લેસ એક્સપેન્સિવ ઇઝી ટુ કન્ફિગર તમે ઇઝીલી કરી શકો છો. કોને? સોફ્ટવેર લેવલ ફાયરવોલને. હાર્ડવેર લેવલ ફાયરવોલ હોય તો યુઝ્યુઅલી મોર એક્સપેન્સિવ એન્ડ હાર્ડર ટુ કન્ફિગર. એને કન્ફિગ્યુરેશન કરવું હાર્ડ છે. નોર્ધન ઇન્ટરનેટ સિક્યુરિટી આ એક સોફ્ટવેર લેવલ ફાયરવોલ નું એક એક્ઝામ્પલ છે. સિસ્કો PIX એ નેટવર્ક લેવલ ફાયરવોલ છે. મેકેફી ઇન્ટરનેટ સિક્યુરિટી જે સોફ્ટવેરમાં આવે, આપણે એન્ટીવાયરસ જે યુઝ કરીએ છીએ એ સોફ્ટવેર લેવલ ફાયરવોલ. નેટ સ્કેન જે આપણે કોઈ હાર્ડવેરમાં કર્યું હોય. આઉટપોસ્ટ, વોચગાર્ડ, એના ટાઈપ છે જુદા જુદા. MSIS સર્વર, ચેક પોઈન્ટ. તો હાર્ડવેર અને સોફ્ટવેર લેવલ પ્રોટેક્શન થયા. આઈ હોપ તમને સમજાણું છે, બટ આપણે થોડું થિયરી જોઈ લઈએ. The big benefit of a software firewall is highly useful creating and defense of depth isolation including network endpoint and one another. Means software level છે તો કે સોફ્ટવેરને જ પ્રોટેક્ટ કરી શકે. જસ્ટ એક્ઝામ્પલ તરીકે લખીએ આપણે તો મેકેફી આપણે જોઈએ.
ક્વિકલ એન્ટીવાયરસ. તો ક્વિકલ એન્ટીવાયરસ છે તો એમાં ક્વિકલ એ શું છે તો એક પ્રકારનું સોફ્ટવેર લેવલ ફાયરવોલ છે. કોઈ સોફ્ટવેર છે એને પ્રોટેક્ટ કરે આપણા. However, maintaining including software level firewall on a different device can be difficult and time consuming. આ સોફ્ટવેર લેવલ ફાયરવોલ છે જે ટાઈમ કન્ઝ્યુમિંગ એન્ડ ડિફિકલ્ટ છે વધારે. Furthermore, not every device on a network may be compatible with a single software firewall, which may have or use several different software firewall or easy to access. ઘણા યુઝ કરે છે, ઘણા યુઝ નથી કરતા, પણ સોફ્ટવેર લેવલ ફાયરવોલ મેળવવું જરૂરી છે, કારણ કે તમારું એક એન્ટાયર સિસ્ટમ છે, તમારી સિસ્ટમને થર્ડ પાર્ટી માલવેરથી સુરક્ષિત રાખે માટે તમારે સોફ્ટવેર લેવલ ફાયરવોલ રાખવું જરૂરી છે. નેક્સ્ટ હાર્ડવેર લેવલ. તો કે આપણે જોયું તો આ જે હાર્ડવેર મીન્સ એક એન્ટાયર નેટવર્કને પ્રોટેક્ટ કરે. ફિઝિકલ appliance based firewall like this excel perimeter security by making sure miscellaneous traffic from outside the network is intercepted before company network endpoint and expose the risk. આખા નેટવર્કની અંદર કોઈ અધર રિસોર્સ આવે, મીન્સ અધર થર્ડ પાર્ટી કોઈ રિસોર્સ આવે તો એને એક્સેસ કરવાનો છે. મીન્સ આખા નેટવર્કને આપણે આખા નેટવર્કને પ્રોટેક્ટ કરવું હોય તો ટૂંકમાં આપણે હાર્ડવેર લેવલ ફાયરવોલ મેળવવું જરૂરી છે. ક્લાઉડ ફાયરવોલ લાસ્ટ ટોપિક છે. ક્લાઉડ ફાયરવોલ. Whenever a firewall is designed using a cloud solution, means cloud means third party employee ના ઇન્ટરનેટના ડેટાઓને સિક્યોર માટે ફાયરવોલ યુઝ થાય. It is known as a cloud firewall or FaaS, firewall as a service. Cloud firewall are typically maintained and run the internet by the third party vendors. Means internet ઉપરની security provide કરે એના માટે cloud firewall use કરવામાં આવે છે. These types of the firewall is considered a similar is a proxy server. અને સિમિલર આનું કામ પ્રોક્સી સર્વર જેવું છે. The reason for this is the use of cloud firewall as a proxy server. ક્લાઉડ ફાયરવોલનો ઉપયોગ એઝ અ પ્રોક્સી સર્વર તરીકે પણ કરી શકાય છે. Moreover, they are configured based on requirement. જેવી રિક્વાયરમેન્ટ એવી રીતે એને ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે. હવે આ ફાયરવોલ મેઇનલી મોટા ઓર્ગેનાઇઝેશન લે. જો હું તમને એક ઇમેજ બતાવું છું. ઓકે, ધીસ ઇમેજ. ઓકે, કસ્ટમર પ્રેમાઇસિસ બી મીન્સ કસ્ટમર બી અહીંયા છે, કસ્ટમર પ્રેમાઇસિસ એ. હવે બંને નેટવર્કમાં છે એક સાથે. તો કે એક ફાઈબર ઇથરનેટ લાઇન છે, મીન્સ એક નેટવર્ક કરેલું છે. હવે ક્લાઉડ બી નો ફાયરવોલ અહીંયાથી, ક્લાઉડ એ નો ફાયરવોલ અહીંયાથી. મીન્સ ક્લાઉડ મીન્સ ડેટાને મેનેજ કરે, મીન્સ થર્ડ પાર્ટી ઇન્ટરનેટ સાથે આપણે કોઈ પણ વર્ક કરો છો તો વચ્ચે એવો ફાયરવોલ મીન્સ અનઓથોરાઇઝ પેકેટ આવી અને આપણા સિસ્ટમની અંદર આપણા પેકેટને એ એટેક ન કરે એના માટે ક્લાઉડ ફાયરવોલ યુઝ કરવામાં આવે છે. ક્લાઉડ ફાયરવોલ મીન્સ ઇન્ટરનેટ ઉપરથી, મીન્સ ડેટા આપણા કમ્પ્યુટરમાં નથી, કોઈ થર્ડ પાર્ટી મીન્સ ઇન્ટરનેટ ઉપરથી કોઈ ડેટા આવતા હોય તો એ ડેટાને એ ડેટામાંથી આપણે આપણા પેકેટ જ મળે એના માટે આપણે ક્લાઉડ ફાયરવોલ યુઝ કરીએ છીએ. મોસ્ટ જો અહીં લખ્યું છે મોસ્ટ ઓર્ગેનાઇઝેશન યુઝ અ ક્લાઉડ ફાયરવોલ ટુ સિક્યોર ધેટ ઇન્ટરનલ નેટવર્ક. મીન્સ આપણો આ ઇન્ટરનલ નેટવર્ક છે. તો કે આપણે ઇન્ટરનેટ સાથે વર્ક કરતા હોય તો આપણું ઇન્ટરનલ નેટવર્ક જે આ કસ્ટમર બી એ કસ્ટમર બી તો ઇન્ટરનલ નેટવર્ક થયું. તો કે એ નેટવર્કને સિક્યોર માટે આપણે ક્લાઉડ ફાયરવોલનો યુઝ કરીએ છીએ. ઓકે, તો આઈ હોપ મેં તમને ફાયરવોલ એટલે શું, ફાયરવોલની ટાઈપ્સ ઘણી બધી છે એ ટાઈપ્સ વિશે તમને જણાવ્યું. જો આપણે કેટલું સ્ટડી કર્યું છે તે તમને કહું.
તો કે ટાઈપ્સ ફાયરવોલ કેવી રીતે ફાયરવોલ જોઈએ છે, ફાયરવોલ શું યુઝ થાય છે, તો કે ફાયરવોલની ટાઈપ્સ કેરેક્ટરિસ્ટિક, પછી નીડ ઓફ ફાયરવોલ, ફાયરવોલ શા માટે, કેરેક્ટરિસ્ટિક ઓફ ધ ફાયરવોલ, ટાઈપ્સ ઓફ ફાયરવોલમાં પેકેટ ફિલ્ટરિંગ, સર્કિટ લેવલ ગેટવે, એપ્લિકેશન લેવલ ગેટવે, સ્ટેટફુલ મલ્ટીલેયર ઇન્સ્પેક્શન, નેક્સ્ટ જનરેશન ફાયરવોલ, થ્રેટ ફોકસ, નેટવર્ક એડ્રેસ ટ્રાન્સલેશન્સ, ક્લાઉડ ફાયરવોલ, યુનિફાઈડ થ્રેટ નેટવર્ક. તો કે આ બધા આપણે સ્ટેપ એક પછી એક બધી ટાઈપ્સ જોઈ છે. આઈ હોપ તમને ખ્યાલ આવી ગયો છે. કોઈ પણ ડાઉટ્સ હોય તો મને જણાવજો. ઓકે ઓકે, નેક્સ્ટ લેક્ચરથી આપણે ઇન્ટ્રોડક્શન ઓફ ધ વીપીએન પ્રાઇવેટ નેટવર્કનું જોશું. થેન્ક યુ, ગુડ બાય.